વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની થંબનેલ જોઈને તમે સમજી જ ગયા હશો કે આજનો મુખ્ય વિષય શું રહેવાનો છે. જી હા, આજે આપણે ચર્ચા કરીશું કે 2024ના નવા વર્ષના પહેલા મહિનામાં કંઈક તો નવું થવાનું છે, કંઈક તો અલગ થવા જઈ રહ્યું છે. કારણ કે જાન્યુઆરીમાં એક મોટી ઘટના બનવા જઈ રહી છે જે મેષથી લઈને મીન રાશિ સુધી દરેક માટે બનશે. કારણ કે 31 ડિસેમ્બરથી ગુરુ માર્ગી થશે તો તમારી કુંડળીના ધનભાવમાં મંગળ અને શુક્રની યુતિથી ધનયોગ બની રહ્યો છે. મંગળ અને શુક્રના સંયોગથી લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે. ધનભાવમાં ધનયોગ બની રહ્યો છે તો તે અપ્રત્યાશિત ધન, સંપત્તિ અને સારા પરિવર્તનના સંકેતો આપી રહ્યા છે. હવે તે વૃશ્ચિક રાશિ માટે ધનયોગના રૂપમાં બને, કાર્યયોગના રૂપમાં બને, પ્રેમયોગના રૂપમાં બને, વ્યવસાય કે આર્થિક જીવનમાં બને, કંઈક તો બદલાવ જરૂર થવાનો છે. આપણે તેના વિશે ચર્ચા કરીશું અને તમને માહિતી આપીશ કે જાન્યુઆરી મહિનો કેવા મોટા સરપ્રાઈઝ લઈને તમારા માટે આવી રહ્યો છે. તો ચાલો જાણીએ, વિગતવાર ચર્ચા કરીએ. આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે. જેઓ તેમની ચંદ્ર રાશિ અથવા તો લગ્ન રાશિ નથી જાણતા તેઓ તેમની નામની રાશિ પરથી પણ આ વિડીયો સાંભળી શકે છે, જોઈ શકે છે. અને જો તમે મારી સલાહ લેવા માંગતા હો તો અમારા ફક્ત એક જ આધિકારિક નંબર છે જે આ વિડીયોમાં આપવામાં આવ્યા છે. આ સિવાય અમારા કોઈ અન્ય નંબર નથી. જો કોઈ અન્ય નંબર પરથી તમારો સંપર્ક કરવામાં આવે તો સમજવું તે કોઈ મોટું ષડયંત્ર હોઈ શકે છે, તેથી સાવધાન રહો. તો ચાલો શરૂ કરીએ. હવારે તમારે ધ્યાનથી સાંભળવું પડશે. પણ મિત્રો, એ પહેલાં હું તમને એક વાત ચોક્કસ કહેવા માગું છું. મિત્રો, લક્ષ્મીની ગણતરી કરવી અશક્ય છે. જીવનમાં દરેક ક્ષેત્રમાં લક્ષ્મીનો પ્રભાવ રહે છે. સંપત્તિ ઉપરાંત યશ એટલે કે ખ્યાતિ, પ્રગતિ અને ઈચ્છાપૂર્તિના પણ દેવી માનવામાં આવે છે અને તેની કૃપા વિના કશું જ શક્ય નથી. આપણા શાસ્ત્રોમાં પત્નીને પણ ગૃહલક્ષ્મી કહેવામાં આવ્યા છે. તેથી જો ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય, એટલે કે દેવી લક્ષ્મીનું સન્માન થાય, તો દેવી લક્ષ્મી જીવનમાં ખૂબ જ પ્રસન્ન થાય છે. એટલે આથી જ સંકલ્પ લ્યો કે તમે સ્ત્રીઓનું સન્માન કરશો, તેમને આદર આપશો. તો ચાલો જાણીએ કે વૃશ્ચિક રાશિ માટે કઈ મોટી ઘટના બનવા જઈ રહી છે. હાલમાં તમારા જીવન પર શનિની ઢૈયાનો પ્રભાવ ચાલી રહ્યો છે તો તે તમને માનસિક ચિંતાઓ અને આર્થિક સમસ્યાઓથી પરેશાન કરી શકે છે. પરંતુ તેના માટે કોઈ કાંઈ કરી શકતું નથી. તમે હો, હું હો કે દુનિયાનો કોઈ પણ વ્યક્તિ હોય, આપણા દેશના મોટા હોદ્દા પર બેઠેલા વ્યક્તિ કેમ ના હોય, કેટલીક સમસ્યાઓ તો છે અને રહેશે. પરંતુ 4 નવેમ્બરથી શનિદેવ માર્ગી થતાં જ તેમણે તમારા જીવનમાં મોટા ફેરફારો કર્યા છે અને અત્યારે પણ એ ફેરફારો કરી રહ્યા છે. મિત્રો, શનિ ક્યાં છે? તો શનિ તમારા ચોથા ભાવમાં છે. તો તે તમારી ખુશી, માતાના સંબંધો, જમીન મકાન સ્થાવર મિલકત, કાયદાકીય બાબતો અંગે ન્યાય આપવાનું શરૂ કરશે. તમારા ઘરમાં મહેમાનોનું આગમન થશે. પારિવારિક ખર્ચને કારણે તમારા ખિસ્સા હળવા બન્યા હતા તો તે પૈસાના આગમનથી, ધનના સંચયથી ભારી થશે. તમારી સાથે કોઈ ગંભીર અકસ્માત અથવા નુકસાન થવાની સંભાવનાઓને શનિ ઉખાડીને ફેંકી દેશે. 31 ડિસેમ્બરે ગુરુગ્રહ પોતાની વક્રી ગતિને છોડીને માર્ગી થતાની સાથે તમને પદ અને પ્રતિષ્ઠા સંબંધિત લાભ આપવાનું શરૂ કરશે. જેઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાની રાહ જોઈ રહ્યા હતા તેઓને રસ્તો મળશે. જો તમારું કોઈ વિદેશમાં રહેતું હોય, પછી તે મિત્ર હોય, સંબંધી હોય, તો તમને ઘણા બધા લાભો મળવાના છે. 6ઠા ભાવ પર ગુરુના પ્રભાવને કારણે જાન્યુઆરીમાં તમારી ઓળખ એક સારા ટીમ લીડર તરીકે થશે. તમને તમારા પદ સંબંધિત લાભો આપવામાં આવશે. હું તો ત્યાં સુધી કહીશ કે તમારા મનમાં જે યોજનાઓ ચાલી રહી હતી, જે કામ તમે લાંબા સમયથી વિચારતા હતા, તે કામ સ્ત્રી મિત્ર અથવા પુરુષ અધિકારીની મદદથી શક્ય બનશે. જાન્યુઆરીમાં શક્ય તેટલું લાચાર અને દુઃખી લોકોની સેવા કરો. ઓફિસની ગપસપથી દૂર રહો. સૂર્યની એકપાદ દ્રષ્ટિ તમારા 5મા અને 11મા ભાવ પર રહેશે.
જેના કારણે તમને સારી નોકરી મળવાની આશા રહેશે. જે રોજગારની શોધમાં છે તેને તકો ઉપલબ્ધ થશે. જો તમે મજૂરી તરીકે કામ કરો છો, સખત મહેનત કરો છો, તો તમને મહેનતથી જે પૈસા મળશે તેમાં વધારો થશે. મહેનત એટલી જ હશે પણ વર્તળમાં વધારો થશે. જેઓ દલાલીનું કામ કરે છે, જેમનું કામ વાતચીત સાથે સંબંધિત છે, તેઓ સોદાઓ કરવાનું શરૂ કરશે. જો તમે કામ માટે બીજા શહેર, રાજ્ય કે ગામમાં જાઓ છો તો ત્યાંથી પણ તમે ખુશી ખુશી પાછા ફરશો, તમારો બિઝનેસ વધશે. અને એવું નથી કે માત્ર છૂટક વેપાર જ વધશે, પરંતુ જેઓ હોલસેલ સાથે સંકળાયેલા છે, જેમનું કામ આયાત નિર્યાતનું છે, જેઓ મેડિકલ, એન્જિનિયરિંગ, ટેકનિકલ ક્ષેત્ર અને ખાસ કરીને ઇલેક્ટ્રોનિકના સાધનો સાથે સંકળાયેલા છે, તેઓએ લાડુ ખવડાવવા માટે તૈયાર રહેવું જોઈએ. એટલે ખુશ થાઓ. 18 જાન્યુઆરીથી શુક્ર તમારા બીજા ભાવમાં પહોંચશે, ધન ભાવમાં પહોંચશે, તો લક્ષ્મી નારાયણ યોગનો નિર્માણ કરશે. શુક્ર, મંગળ અને બુધનો આ સંયોગ મોટા રોકાણનો સંકેત આપી રહ્યો છે. જો તમે સ્ટાર્ટઅપ અથવા વિદેશી ફંડની યોજના બનાવી રહ્યા છો તો તમને ત્યાં પણ સફળતા મળશે. જો તમે તમારા વ્યવસાયને નવી ઊંચાઈ ઉપર લઈ જવા માંગો છો, ફંડ માંગશો તો પણ મળશે. તેનો અર્થ એ છે કે કંઈક તો મોટું અને સારું થવાનું છે. જેઓ પોતાના જન્મસ્થળથી 1000 કિલોમીટર દૂર રહે છે તેમનો સમય અને ભાગ્ય પણ બદલાવાના છે. સમજો કે તમે સંઘર્ષને હવે પાછળ છોડી મૂકવાના છો. કર્મે સૂર્ય ત્રીજા ઘરમાં ગોચર કરી રહ્યો છે, જે સ્વતંત્રતાનું સૂચક છે. જો તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા હો તો તમને તમારા પિતા તરફથી મદદ મળશે. તકો અચાનક ઊભી થશે. જે લોકો પૈતૃક કામ સંભાળી રહ્યા છે તેમની પ્રગતિ થશે. ધનયોગ ફક્ત તમને પ્રગતિ જ નહીં અપાવે, પરંતુ તમારી પારિવારિક શાંતિ માટે પણ ખૂબ જ વિશેષ રહેશે. તે પરિવારમાં ચાલી રહેલી અશાંતિને શાંત કરશે. જો તમે પ્રસિદ્ધિ મેળવવા માંગો છો તો તમને તે મળશે. જો તમે સ્પોર્ટ, રાજનીતિ અથવા ટેલિવિઝનના ક્ષેત્ર સાથે સંબંધિત છો તો તમે નવા સંપર્કો સાઇન કરવા માટે પણ તૈયાર રહો, કારણ કે શુક્રની કૃપાથી તમને મોટા ઓર્ડર મળી શકે છે. તમારી તપસ્યાનું પરિણામ શેરબજારમાં પણ મળી શકે છે. જો તમારો પ્રેમ ચાલી રહ્યો છે, તમે રિલેશનશિપમાં છો, તો તમારા પાર્ટનર સાથેના તમારા સંબંધો પર પણ ઘણી અસર થશે. સંબંધોમાં રોમાન્સ વધશે. જો તમે કોઈને પસંદ કરો છો અને તમે તેમની સામે તમારો પ્રેમ વ્યક્ત કરવા માંગો છો તો મને લાગે છે કે તેની કોઈ જરૂર નહીં રહે. કદાચ તે તમને સામેથી જ પ્રપોઝ કરી શકે છે, કારણ કે જાન્યુઆરીમાં તમારી લવ લાઈફમાં ખુશીઓના રંગ ભરવાના છે. જો તમારા સંબંધો ખરાબ થયા હશે તો મને લાગે છે કે ફરી પાછા તે સંબંધો વિકસશે, એટલે કે જોડાશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી રહેલા વિદ્યાર્થીઓએ વધુ મહેનત કરવી પડશે, નહીં તો તેમને દુઃખદ સમાચાર મળી શકે છે. જાન્યુઆરીમાં તમારે દરેક નાની નાની વાત પર વધુ પડતું વિચારવાનું બંધ કરવું પડશે, નહીં તો તમે ચિંતામાં પડી જશો. જાન્યુઆરીમાં શું કરવા ઉપાય? તો વહેતા પાણીમાં ઘઉંનો લોટ વહાવવો, ગરીબ બાળકોને ગરમ વસ્ત્રોનું દાન કરવું, દરેક પ્રકારની હેરાનગતિઓમાંથી મુક્તિ મેળવવા માટે રુદ્રીના 5મા અધ્યાયનો પાઠ કરવો, અથવા તો દૂધથી અભિષેક કરવો, અથવા તો જલથી પણ તમે અભિષેક કરી શકો છો. વૃશ્ચિક રાશિ પર જાન્યુઆરી 2023માં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.